મને આજે પણ યાદ છે કે નૂતન વર્ષ એટલે કે બેસતા વર્ષની વહેલી સવારે મારા પપ્પા મંદિરે દર્શન કરવા જઈ અને ત્યારે સાથે સાથે શાક માર્કેટમાં સમારેલા મળતા પંચકણકીનું શાક લઈ આવે અને વર્ષોથી બેસતા વર્ષના દિવસે અમારા સિટીમાં દરેક ઘરમાં ડુંગળી લસણ વગર બનતું પંચકણકીનું એકદમ સ્વાદિષ્ટ શાક બનાવવામાં આવતું. તો ઊંધિયાનો સ્વાદ ભૂલાવી દે તેવું શિયાળુ શાકભાજી અને લીલા મસાલાથી બનતું આ પંચકણકીનું શાક નવા વર્ષ માટે બનાવીએ. આ વિડીયો જોતા જોતા તમે એ પણ કહેજો કે તમારે ત્યાં બેસતા વર્ષના દિવસે શું બનાવવામાં આવે છે. અમારે ત્યાં તો પંચકણકીનું શાક તૈયાર માર્કેટમાં સમારેલું મળતું, પરંતુ આજે મેં એ શાક બનાવવામાં અહીં ઘણા બધા શાકભાજી સમારી અને લીધા છે. સૌથી પહેલા 2 થી 3 નંગ રીંગણ બટેટાના આવા મોટી સાઈઝના ટુકડા અને સાથે એક સકરિયાના પણ ટુકડા કરી અને પાણીમાં પલાળી અને રાખ્યા છે, જેથી તે કાળા ના પડે. તેની સાથે નાના ટુકડામાં સમારેલી દૂધી પણ લીધી છે. સાથે સમારેલા શાકમાં સુરણના ટુકડા લઈશું, ગાજરના ટુકડા કરી લેવાના, સાથે ટિંડોરાના સમારેલા ટુકડા, સમારેલી વાલોર, સમારેલી ચોળી, સમારેલી કોબી, સમારેલી ફણસી અને એક સરગવાની સમારેલી સિંગ લીધી છે. તેની સાથે ભાજીમાં પાલકની ભાજી સમારી અને લેવાની, સાથે મૂળા પણ લેવાના. અહીં જો મોગરી મળે ને તો તે પણ લેવાની, પરંતુ આજે મને તે નથી મળી. તેની સાથે મેથીની ભાજી પણ લઈશું અને કઠોળમાં લીલા વટાણા લીધા છે. અહીં આ શાકભાજીનું કોઈ માપ નથી, પસંદગી પ્રમાણે દરેક શાકભાજી વધઘટ કરી શકાય. આ સિવાય તમારા એરિયામાં જે પણ શાક મળતા હોય ને તે પણ લેવાના. પંચકણકીનું શાક બનાવવા માટે અત્યારે મળતા ફ્રેશ લીલા મસાલાનો પણ ઉપયોગ થાય છે, જેના માટે 1 ઇંચ આદુના ટુકડા અને 1 ઇંચ લીલી હળદરના ટુકડા લીધા છે. સાથે અત્યારે મળતા ફ્રેશ લાલ મરચાના ટુકડા કરી લીધા છે. તો આ બધાના ટુકડા ખાંડણીમાં ઉમેરી દઈશું અને પછી વાટી લેવાના છે. આ રીતે શિયાળા માટેનું શાક બનાવીએ છીએ. તો શિયાળામાં મળતા દરેક શાકભાજી કંદમૂળનો ઉપયોગ થાય છે. તો લીલી હળદર અને લીલા આદુ અને ફ્રેશ લીલા મરચાથી આ શાકનો સ્વાદ છે ને એ આ ફ્રેશ મસાલા વાટી અને ઉમેરવાથી એક અલગ જ અદ્ભુત આવે છે. બસ આવું અધકચરું વટાઈ જાય ને અને થોડું એવું પેસ્ટ જેવું બને ને પછી આ પેસ્ટને ખાંડણીમાંથી આપણે કાઢી એક ડીશમાં લઈ લેવાની છે. તો ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ થતા કુકરની અંદર તેલ ઉમેરીશ. અહીં શીંગ તેલ લેવાનું અને તે પણ વધારે પ્રમાણમાં લેવાનું, કારણ કે આપણે બધા શાકભાજી લીધા છે. તેલ ગરમ થાય ને એટલે તેમાં સાથે સાથે મસાલામાં 1/2 ટીસ્પૂન રાઈ, 1/2 ટીસ્પૂન જીરું, મીઠા લીમડાના પાન અને સાથે સૂકા મસાલામાં તમાલપત્ર, તજ, લવિંગ, બાદિયાન અને લાલ મરચાં છે ને તે ઉમેરી અને વઘારને આ રીતે સરસ સાતળવાનો છે. બધો વઘાર ફૂટી અને સુગંધ આવવા લાગે ને એટલે આ સમયે તેમાં હિંગ ઉમેરી દઈશું, જેથી આ વઘારની સુગંધમાં વધારો થઈ જાય. સાથે વાટેલા હળદર, લાલ મરચાં અને આદુવાળો લીલો મસાલો છે ને તે પણ ઉમેરી એકદમ સરસ મિક્સ કરી અને સાતળી લેવાનું. આ મસાલો ઉમેરતા જ તેની એટલી સરસ સુગંધ આવશે ને તેના પરથી તમને ખ્યાલ આવશે કે આ પંચકણકીનું શાક કેટલું સરસ બનતું હશે. સાથે સમારેલા 1 ટમેટાના ટુકડા પણ ઉમેરી દઈશું, જેથી તે સોફ્ટ થઈ અને તેની ખટાશ આખા વઘારમાં બેસી જાય. બસ ટમેટા સહેજ એવા સોફ્ટ થાય ને એટલે મસાલો પણ કરી લઈએ, જેના માટે 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1/2 ટીસ્પૂન હળદર પાવડર, 1 થી 1.5 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1/2 ટીસ્પૂન મીઠું, 1/2 ટીસ્પૂન ગરમ મસાલા પાવડર ઉમેરી વઘારમાં સહેજ એવું સાતળી અને મિક્સ કરશું. લીલા મસાલા સાથે સૂકો મસાલો વઘારમાં આ રીતે સતળાય ને એટલે એકદમ ફ્લેવર એટલી સરસ ઉભરી અને બહાર આવે છે, જેથી આ શાકનો સ્વાદ છે ને તે એકદમ સરસ બને છે. અને આમ પણ ગમે તે શાક કરીએ ને ત્યારે થોડા ઉમેરેલા મસાલા છે ને તે થોડા એવા તેલમાં સાતળી લઈએ ને તો શાકના સ્વાદમાં દરેક મસાલાનો સ્વાદ ઉભરી અને બહાર આવશે. આ સમયે હવે સમારેલા શાકભાજી પણ ઉમેરવાના છે. તો સૌથી પહેલા પાણીમાંથી નિતારી રીંગણ, બટેટા અને શક્કરિયાના ટુકડા ઉમેરશું. એ પછી સમારેલા દૂધીના ટુકડા છે ને તે પણ પાણીમાંથી નિતારી અને ઉમેરી દેવાના. હવે એક પછી એક અહીં બીજા બધા શાકભાજી સમાર્યા હતા ને તે વારાફરતી ઉમેરતા જવાના છે. અહીં આ બધા શાકભાજીનું કોઈ માપ નથી, ઓછા વધારે લઈ શકાય. તેની સાથે મેં કહ્યું તેમ લીલા ચણા અને લીલા વાલ આમાં ઉમેરશો ને અને સાથે મોગરી ઉમેરશો ને તો શાકનો એક અદ્ભુત સ્વાદ બનશે. બધું ઉમેરાઈ ગયા પછી ભાજી પણ ઉમેરી દીધી છે. છેલ્લે સરગવાની સિંગ અને લીલા વટાણા પણ ઉમેરી દેવાના. અને હવે બધા શાકભાજીને વઘારમાં એકદમ સરસ ચલાવી અને મિક્સ કરવાના છે, જેથી શાક પર આ મસાલાનું એક સરસ પડ ચડી જાય. એ માટે આ રીતે લગભગ 1 થી 1.5 મિનિટ સતત ચલાવતા જઈ અને સાતળવાનું છે. કાચા શાકભાજી ઉપર અહીં જુઓ એકદમ સરસ મસ્ત મજાનું લાલ લેયર બની અને તૈયાર થઈ ગયું છે, જેથી આ શાક બન્યા પછી તેનો અદ્ભુત સ્વાદ આવે છે. હવે
આ શાકની અંદર અત્યારે આ સમયે 300 ml જેટલું હુંફાળું ગરમ પાણી પણ ઉમેરી દેવાનું છે અને પાણી ઉમેરી શાકભાજી સેટ કરતા અહીં જોઈ શકાય છે કે પાણીમાં શાક છે ને તે ડૂબડૂબા થઈ ગયું છે એટલું ઉમેરવાનું, જેથી થોડો રસો પણ રહે અને શાક ચડી જાય. હવે આ સમયે કુકરનું ઢાંકણ ઢાંકી દેવાનું અને સાથે સાથે સીટી લગાવી દઈશું અને ગેસની મીડિયમ ટુ લો ફ્લેમ પર 3 સીટી કરવાની છે. બેસતા વર્ષના દિવસે આ શાક અમારા ઘરે બનતું ને તો ક્યારેક મારા મમ્મી તેની અંદર મુઠિયા ઉમેરતા, ક્યારેક ના ઉમેરતા. તો આજે આપણે સાથે સાથે તેમાં તળિયા વગર મુઠિયા બનાવી અને આ પંચકણકીના શાકમાં ઉમેરશું. તેના માટે અહીં મેં અડધો કપ બેસન લીધો છે. આ બેસનની અંદર 1 ટેબલસ્પૂન ઘઉંનો કરકરો લોટ ઉમેરી દઈશ. સાથે સમારેલી મેથી પણ અડધો કપ જેટલી લઈ અને ઉમેરી છે. હવે મસાલામાં અડધી ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ ઉમેરશું. સાથે અડધી ટીસ્પૂન તલ, અડધી ટીસ્પૂન મીઠું, 1/4 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1/8 ટીસ્પૂન ગરમ મસાલા પાવડર, 3/4 ટીસ્પૂન ખાંડ અને 1/8 ટીસ્પૂન બેકિંગ સોડા ઉમેરી દેવાનો. તેની સાથે જ ઉપરથી 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરશું અને પછી અડધું લીંબુ લઈ તેનો રસ પણ ઉપરથી નીચોવી દેવાનો છે, જેથી બેકિંગ સોડા છે ને તે એક્ટિવેટ થઈ જાય અને એ પછી એકદમ સરસ ચમચી વડે પહેલા બધું મિક્સ કરી લેવાનું. બેસન મેથીની અંદર મસાલા મિક્સ થઈ જાય ને એ પછી માપ કરી જોઈએ એ પ્રમાણે ટોટલ અહીં મેં 1/2 ટીસ્પૂન પાણી ઉમેર્યું છે. હાથ વડે બધું મિક્સ કરી લઈશું. બસ આટલું વાળતા મુઠિયાનું મિશ્રણ છે ને તે થોડું એવું મને સોફ્ટ લાગી રહ્યું છે. તો હવે થોડો એવો બેસન પણ ઉપરથી ઉમેરીશ, જે મેં 1/2 ટેબલસ્પૂન ઉમેર્યો છે. એ પછી ફરીથી બધું મિક્સ કરી અને આપણે મુઠિયા વાળી શકીએ ને તેવો અહીં લોટ તૈયાર થઈ ગયો છે. તો ઉપરથી સહેજ એવું તેલ પણ ઉમેરી દઈશ, જેથી આ લોટ છે ને તે એકદમ સરસ વળી જાય. હવે હોલવાળી એક પ્લેટ લીધી છે, તેમાં પણ તેલ લગાવી દઈશ, જેથી મુઠિયા સ્ટીમ થાય ને તો આ ડીશમાં ચીપકે નહીં. તેની સાથે સાથે હાથમાં થોડું એવું તેલ લગાવી લઈ અને મુઠિયાનો લોટ થોડો એવો હાથમાં લઈશું અને 2 હાથની મદદથી ગોળ ગોળ એક મુઠ્ઠિયું વાળી અને તૈયાર કરવાનું છે. અહીં પસંદગી હોય ને તો ગોળ, ચપટા કે સિલિન્ડર મુઠિયા વાળવા હોય ને તો તે પણ વાળી શકાય. વાળેલા મુઠિયાના બોલને હવે એક ડીશમાં ગોઠવી દેવાનો. આ રીતે એક પછી એક દરેક મુઠિયા વાળતા જશું અને હોલવાળી ડીશમાં ગોઠવતા અહીં આટલા લોટમાંથી ટોટલ 13 થી 14 મીડિયમ સાઇઝના મુઠિયા વળી અને તૈયાર કરી લીધા છે. તો મુઠિયાને હવે સ્ટીમ કરવા માટે બીજી તરફ ગરમ થયેલા સ્ટીમરની અંદર તળિયે પાણી અને સ્ટેન્ડ ઉપર આ ડીશ છે ને તે તેમાં ગોઠવી દઈશું. એ પછી સ્ટીમરનું ઢાંકણ ઢાંકી મુઠિયાને લગભગ 10 મિનિટ માટે ચડવા દેવાના છે, તે પણ ગેસની મીડિયમ ફ્લેમ પર. અહીં અંદાજે 10 થી 12 મિનિટ પછી હવે સ્ટીમરનું ઢાંકણ ખોલતા એકદમ સરસ ચડી સુગંધીદાર સાઈઝમાં થોડા મોટા થયેલા આ મુઠિયા ચડી અને તૈયાર થઈ ગયા છે. ડીશમાં તેલ લગાવેલું હોવાથી તે ડીશમાં ચીપક્યા પણ નથી અને ચપ્પુ વડે ચેક કરતા ચપ્પુ એકદમ ક્લીન બહાર આવે છે, એટલે કે અંદર સુધી ચડી પણ ગયા છે. તો તેલ વગર બનતા આ મુઠિયા જ્યારે આપણે શાકમાં ઉમેરશું ને ત્યારે તે શાકનો રસો પણ ઘાટો કરશે અને ખરેખર ખાવાની મજા પણ આવશે. આ ડીશને બહાર કાઢી લીધા પછી બીજી તરફ કુકરની અંદર સીટી થઈ અને શાક પણ સરસ ચડી ગયું છે. ઢાંકણ ખોલતા અહીં એકદમ સરસ અદ્ભુત સુગંધ સાથે ચડેલા આ શાકને ચેક કરતા જુઓ, શાક ચડી ગયું છે, આખું પણ રહ્યું છે, રસો પણ થોડો વધારે રહ્યો છે, પરંતુ હજી આપણે ઢોકળી ઉમેરશું ને એટલે એકદમ પરફેક્ટ માપનો રસો બની અને તૈયાર થઈ જશે. શાકને ચમચામાં લઈ અને ચેક કરતા શાક આખું રહી અને સાવ સરસ ચડી પણ ગયું છે. આ સમયે ફરીથી ગેસની ફ્લેમ છે ને તે ચાલુ કરી દેવાની અને સ્ટીમ કરેલી મેથી બેસનની ઢોકળી છે ને તે એક પછી એક કરી અને આ શાકમાં ઉપર ગોઠવી દેવાની છે. અલગ અલગ છૂટી આ ઢોકળી ગોઠવશું ને એટલે શાક ચડ્યા સમયે તે થોડી એવી ફૂલી જશે ને તો પણ એકબીજા સાથે ચીપકશે નહીં. અહીં શાકનો વધારે લાગતો રસો પણ ઢોકળી ચડ્યા પછી એકદમ માપનો અને સરસ થઈ જશે અને ઘટ પણ થશે. હવે ચમચી વડે સહેજ એવું મિક્સ કરી દેવાનું અને એ પછી ઢાંકણ ઢાંકી અને 4 મિનિટ આ ઢોકળીને શાકની અંદર ચડવા દઈશું. એ પછી ઢાંકણ ખોલતા અહીં જુઓ, ઢોકળીની શાકની એકદમ સરસ સુગંધ સાથે શાક સરસ ચડી ગયું છે, રસો પણ માપનો ઘટ થયો છે અને ઢોકળી ચડી સોફ્ટ થઈ થોડી મોટી પણ થઈ ગઈ છે અને શાકમાં બધું તેલ છૂટું પડી અને ઉપર આવી ગયું છે. બસ ઢોકળીને ચેક કરતા અંદર સુધી તે સરસ સોફ્ટ રહી છે. બસ આવી ઢોકળી થાય અને શાક ચડી જાય ને એટલે આપણી પંચકણકીનું શાક બની તૈયાર થઈ ગયું છે. તો તૈયાર થયેલા પંચકણકીના શાકના કુકરને ગેસ પરથી નીચે ઉતારી લેવાનું અને શાકને કોથમીર વડે ગાર્નિશ કરી દઈશું. મારા મમ્મી પપ્પાના ઘરે બનતું
પંચકણકીનું આ શાકનો સ્વાદ આજે પણ મારા મોંમાં હજી પણ છે અને બેસતા વર્ષના દિવસે ગરમા ગરમ પૂરી સાથે આ શાક ખાવાની મજા જ કંઈક જુદી હતી. તો આ બેસતા વર્ષે આ શાક ચોક્કસથી બનાવજો અને કોમેન્ટ બોક્સમાં લખી અને કહેજો કે તમને આ શાકની રેસીપી કેવી લાગી. જો આ શાકની રેસીપી ખરેખર તમને ઉપયોગી લાગી હોય ને તો આ વિડીયોને લાઈક કરી અને શેર કરજો. સાથે જ અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે જ આવતા નવા વર્ષમાં આપણે ફરીથી મળશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.